સુરત મહાનગરપાલિકા દ્વારા સોલિડ વેસ્ટમાંથી સુવાલીની સરકારી જમીન આપવાની કરેલી માંગના વિરોધમાં અગાઉ આપના નેજા હેઠળ આવેદનપત્ર આપ્યા બાદ ગુરુવારે સુવાલી ગ્રામ પંચાયત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જમીન સુરત મહાનગરપાલિકાને આપવા રજૂઆત કરી હતી. સુવાલી ગ્રામ પંચાયત દ્વારા સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સોલિડ વેસ્ટ એટલે કે ધન કચરાના નિકાલ માટે સુવાલી ખાતેની સરકારી જમીનની માંગ કરાઈ છે. સુવાલી ગ્રામ પંચાયત દ્વારા જણાવાયું હતું કે સુરત મનપા દ્વારા સુવાલીમાં કચરો ઠાલવવા જમીનની માંગ કરાઈ રહી છે. શહેરનો સૌથી મોટો ઉકરડો કહેવાતી ખજોદ લેન્ડ ફિલ્ટ સાઇટ હવે કચરામાંથી કંચન બની ચૂકી છે. ડ્રીમ સિટીનો આવિષ્કાર થઈ શક્યો છે, પણ શહેરમાંથી પ્રતિદિન નીકળતો ટન બંધ કચરો ક્યાં ઠાલવો તો એની મઠા ગાંઠ હજુ ઉકેલાઈ નથી. આ પ્રશ્ન અગાઉ ઓલપાડ તાલુકામાં આવેલા ભાડુ અને મંદરોઈ ગામ પર પસંદગી ઉતારી હતી, પરંતુ ત્યાંના સ્થાનિકો દ્વારા વિરોધ કરાતા હવે સુરત શહેરથી 25 કિલોમીટર દૂર સુવાલી ગામના કચરો નાખવા માટેની પરવાનગી મંગાઈ છે. સુવાલી ગામની જમીન સોલિડ વેસ્ટ માટેનો આપવા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. મારું નામ રમેશચંદ્ર જે પટેલ છે. મહામંત્રી હજીરા કાંઠા વિસ્તારમાં સેવા આપું છું. હજીરા કાંઠા વિસ્તારમાં ઉદ્યોગોનું ભરણ તો છે જ, રોજગારીનો પ્રશ્ન છે, છતાં સુરત મહાનગરપાલિકા તરફથી કચરા ડમ્પિંગ માટે ખજોટ સાઇટ બંધ કરીને એ નાખવા માટે સુવાલીની સાઇટ પસંદ કરી એવું સમાચારમાં આવતા અમે સફારા જાગ્યા છીએ. ગયા વખતે 20/2020 રોજ આ અંગે અમે આવેદનપત્ર આપી કમિશનર સાહેબને, કલેક્ટરને વિરોધ દર્શાવેલો કે કચરા ડમ્પિંગ માટે એવી કોઈ જગ્યા સુવાલી વિસ્તારમાં છે જ, અવેલેબલ છે જ નથી. છતાં પણ આજે કઈ રીતે આ લોકો કચરા ડમ્પિંગ માટે સાઇટ પસંદ કરે છે? 8 ગામ વસેલા છે, 8 ગામની વચ્ચે ઉદ્યોગો આવેલા છે, ઉદ્યોગને પ્રદૂષણ છે, અને આ ડમ્પિંગ માટે 5 એકર બી જગ્યા અવેલેબલ નથી. છતાં આ ડમ્પિંગ માટે આ સાઇટ પસંદ કરી એટલે અમારા લોકોનો જીવનનો સવાલ છે. અમે આમ મરણીય પ્રયાસ કરીને પણ આ કોઈ શક્ય જ નથી કે અહીંયા ડમ્પિંગ થઈ શકે. ખજોટ જે સાઇટ છે તે દરિયા કિનારે 8 કિલોમીટર દૂર છે. અમારા તો 8 ગામના 100 મીટરની એરિયામાં બી 25,000 માણસની વસ્તી છે, જે માણસને કાં લઈ જવાના? એટલે અમારી માગણી છે કે ડમ્પિંગ સાઇટ માટે આ જગ્યા લાયક જ નથી અને અવેલેબલ નથી. અને સીઆરજે જ લાગે છે, અમારા દરિયા કાંઠાના ગામો છે. જો ભાંડુટા અને મંદરોઈ ગામમાં સીઆર જાગે તો અમારે પણ સીઆરજે લાગે. મોડાનો 90 નંબર, 498 સુવાલીયા બંને નંબર સીઆરજે માં છે. દરિયાના પાણીના નિકાલની વ્યવસ્થા આ જ સર્વે નંબરથી થાય છે, કોઈ જગ્યા અવેલેબલ નથી. પણ ત્યાં દરિયા કિનારાનો વિકાસ માટે અમે બીચ ડેવલપ કરી રહ્યા છે, તો એ જગ્યા તો સીઆરજેડમાં આવે છે. એવી કોઈ જગ્યા જ નથી કે અહીંયા કચરો ડમ્પિંગ થઈ શકે. છતાં કઈ રીતે આ પ્રશ્ન ઊભો કરીને અમને હેરાન કરી રહ્યા અમને સમજ પડતી નથી. આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને અમે આ મરણીય પ્રયાસ કરીને કોઈ સંજોગોમાં આવેલ આ જગ્યા કચરા માટે ઉપયોગ નહીં આવશે, આવશે જ નહીં. સુવાલી ગ્રામ પંચાયત દ્વારા સુરત મનપાના ધન કચરાના નિકાલ માટેની કરાયેલી માંગનો વિરોધ કરાયો છે. તેવી જ રીતે અગાઉ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, S9 ન્યૂઝ, સુરત.